નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ શેર મનીમાં તમારું દિલથી સ્વાગત છે. આજે હું તમને એવા 3 સ્ટોક જણાવીશ કે જે વાર્ષિક ધોરણે બેંકની ફિક્સ ડિપોઝિટના વ્યાજ કરતાં વધારે ડિવિડન્ડ આપે છે અને તેનો પીઈ રેશિયો પણ 10ની અંદર છે. સાથે બધી કંપની નફો પણ કરે છે અને આ કંપનીમાં જોખમ પણ ઓછું છે. મિત્રો, જો તમે શેર બજારમાં રોકાણ કરવાનું વિચારતા હોય અને સાથે જોખમ પણ લેવા ન ઈચ્છતા હોય તો આજે હું તમને એવા 3 સ્ટોક વિશે જણાવીશ કે જેમાં તમે તમારી વધારાની મૂડી રોકી શકો, જેથી જો શેરનો ભાવ ઉચકાય નહીં તો તમને સારું એવું ડિવિડન્ડ પણ મળતું રહે અને જો ભાવ ઉચકાય તો ડિવિડન્ડની સાથે ભાવનો લાભ પણ મળે. મિત્રો, હું તમને વિનંતી કરું છું કે આ વિડીયો સ્કીપ કર્યા વગર પૂરો જોજો, જેથી જે તે શેર ક્યારે લેવા તેની સાથે તેની વેલ્યુએશન પણ જાણી શકો. અત્યારે માર્કેટ ખૂબ ઊંચા વેલ્યુએશન સાથે ટ્રેડ થઈ રહ્યું છે, એટલે ફક્ત જે તે સ્ટોકનું નામ જાણીને ઝંપલાવશો તો નુકસાની કરશો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આંધ્રા સુગર વિશે જાણીશું. તો મિત્રો, આંધ્રા સુગરની શેર પ્રાઇસ છે 327 રૂપિયા. આંધ્રા સુગર 899 કરોડની માર્કેટ કેપ ધરાવે છે. ત્યારબાદ ઇન્વેસ્ટમેન્ટ ચેકલિસ્ટમાં ઇન્ટ્રિન્સિક વેલ્યુ પોઝિટિવ બતાવે છે, એટલે કે આંધ્રા સુગરનો 327 રૂપિયાનો ભાવ તેના વ્યાજબી ભાવ કરતાં ઓછો છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે રિટર્ન વર્સિસ એફટી રેટ પણ પોઝિટિવ છે, એટલે કે બેંક એફડી કરતાં સારું વ્યાજ આપે છે. ત્યારબાદ ડિવિડન્ડ રિટર્ન પણ સારું છે. ત્યારબાદ એન્ટ્રી પોઈન્ટ પણ પોઝિટિવ બતાવે છે, એટલે કે આ શેર ઓવરબોટ ઝોનમાં નથી અને સાથે નો રેડ ફ્લેગ પણ પોઝિટિવ છે, એટલે કે આ શેરમાં કોઈ જોખમ નથી. ત્યારબાદ મિત્રો, તમે મટીરિયલમાં આંધ્રા સુગરના વ્યવસાય વિશે જાણી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે કોમોડિટી કેમિકલ આંધ્રા સુગર ખાંડનું ઉત્પાદન કરે છે. ત્યારબાદ 899ની માર્કેટ કેપ ધરાવે છે. આ એક સ્મોલ કેપ છે અને ત્યારબાદ આ સ્ટોકમાં નિફ્ટી કરતાં રિસ્ક પણ ઓછું છે. અને નીચે તમે કી મેટ્રિક્સમાં આંધ્રા સુગરના વેલ્યુએશન રેશિયો જોઈ શકો છો. આંધ્રા સુગરનો પીઈ રેશિયો છે 4.43, જે સેક્ટર પીઈ કરતાં ખૂબ નીચો છે. અને ત્યારબાદ તમે પીબી રેશિયો જોઈ શકો છો. આંધ્રા સુગરનો પીબી રેશિયો છે 0.72, જે તેના સેક્ટર પીબી કરતાં ઘણો નીચો છે. તો મિત્રો, આમ વેલ્યુએશનની દ્રષ્ટિએ તેનો પીઈ અને પીબી રેશિયો તેના સેક્ટર પીઈ અને પીબી રેશિયા કરતાં નીચો છે, જેથી આ કંપની અંડર વેલ્યુડ છે. અને અહીં તમે આંધ્રા સુગરનો ડિવિડન્ડ યીલ્ડ રેશિયો પણ જોઈ શકો છો, જે 6% જેવું ડિવિડન્ડ આપે છે, જે તેના સેક્ટર ડિવિડન્ડ યીલ્ડ રેશિયા કરતાં ઘણું વધારે છે. મિત્રો, હવે આંધ્રા સુગરનો ફાઇનાન્શિયલ ટ્રેન્ડ જોઈએ, જે વર્ષો વર્ષ રેવન્યુ અને પ્રોફિટમાં ગ્રોથ કરી રહી છે. અને ત્યારબાદ આપણે તેનો એક વર્ષનો ચાર્ટ જોઈએ તો સૌથી નીચો ભાવ 117 રૂપિયા અને ઊંચો ભાવ 392 રૂપિયા છે. અને હાલ આંધ્રા સુગરનો ભાવ 327 રૂપિયા જેવો ચાલી રહ્યો છે. મિત્રો, આંધ્રા સુગરનો આરઓસી રેશિયો 17 જેવો થાય છે, જે આંધ્રા સુગરનો સારો એવો ગ્રોથ દર્શાવે છે. જો આ સ્ટોક તમને 250 રૂપિયા કે પછી 275 રૂપિયાની આસપાસ મળે તો ખરીદવા જેવો છે, માટે તમે આ સ્ટોકને વોચ લિસ્ટમાં રાખી શકો. હવે બીજો સ્ટોક છે બાર્મેર લોરી ઇન્વેસ્ટમેન્ટ. તેનો ભાવ 397 રૂપિયા ચાલી રહ્યો છે. હવે આ કંપનીનું ઇન્વેસ્ટમેન્ટ ચેકલિસ્ટ ચેક કરીએ તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ઇન્ટ્રિન્સિક વેલ્યુમાં ડેટા દર્શાવેલા નથી. એનો મતલબ કે કંપની પોતાની શેરની વેલ્યુએશન અલગ રીતે ગણે છે. ત્યારબાદ તમે જોઈ શકો કે બેંક ફીડી કરતાં આ કંપનીનું રિટર્ન સારું છે અને ડિવિડન્ડ યીલ્ડ રેશિયો પણ સારો છે. એન્ટ્રી પોઈન્ટ પણ પોઝિટિવ છે, એટલે કે આ કંપની ઓવરબોટ ઝોનમાં નથી. ત્યારબાદ નો રેડ ફ્લેગ પણ પોઝિટિવ છે, એટલે કે આ કંપનીમાં હાલ કોઈ જોખમ નથી. ત્યારબાદ મિત્રો, તમે ઇન્ડસ્ટ્રીયલમાં જોઈ શકો છો કે આ કંપની ફાઇનાન્સનું કામ કરે છે. આ કંપની 890 કરોડની માર્કેટ કેપ ધરાવે છે અને નિફ્ટી કરતાં જોખમ પણ ઓછું છે. અને હવે કી મેટ્રિક્સમાં તેના વેલ્યુએશન રેશિયો ચેક કરીએ તો પીઈ રેશિયો 8.42 જેવો થાય છે, જે 10ની અંદર છે. ત્યારબાદ તેના સેક્ટર પીઈ કરતાં પણ નીચો છે અને પીબી રેશિયો 0.51 જેટલો નીચો છે, જે તેના સેક્ટર પીબી કરતાં ઘણો નીચો છે. આવી રીતે બાર્મેર લોરીના પીઈ અને પીબી રેશિયો તેના સેક્ટર પીઈ કરતાં ઘણા ઓછા છે, જે અંડર વેલ્યુએશન દર્શાવે છે. ત્યારબાદ તમે એનો ડિવિડન્ડ યીલ્ડ રેશિયો જોશો તો તમને ખબર પડશે કે 9.34% જેવું ઊંચું ડિવિડન્ડ આપે છે, જે તેના સેક્ટર ડિવિડન્ડ રેશિયા કરતાં 9 ગણું ઊંચું છે. તો મિત્રો, હવે આપણે ચેક કરીએ તેનો ફાઇનાન્શિયલ ટ્રેન્ડ. તો તમે અહીં જોઈ શકો છો કે 2017 અને 18ના વર્ષ કરતાં 2019 અને 20માં તેને ઘણો પ્રોફિટ અને રેવન્યુમાં ગ્રોથ કર્યો છે. હવે તેનો એક વર્ષનો બેઝિક ચાર્ટ જોઈએ તો 52 વીક લો છે 270 રૂપિયા અને 52 વીક હાઈ છે 448 રૂપિયા અને અત્યારે ભાવ ચાલી રહ્યો છે 397 રૂપિયા. મિત્રો, આ કંપનીનો આરઓસી રેશિયો પણ 49.81, એટલે કે 50 જેવો થાય છે, જે આ કંપનીનો સારો એવો ગ્રોથ દર્શાવે છે. માટે મિત્રો, આ સ્ટોક તમારા વોચ લિસ્ટમાં એડ કરી લો. જો 330 રૂપિયાની આસપાસ મળે તો આ લાંબા ગાળા માટે ખરીદવા જેવો છે. હવે મિત્રો, ત્રીજો સ્ટોક છે પીટીએલ એન્ટરપ્રાઇઝ, જે 45 રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે. આ કંપની ટાયર અને રબરનું ઉત્પાદન કરે છે. આ કંપની 298 કરોડની માર્કેટ કેપ ધરાવે છે અને સાથે નિફ્ટી કરતાં ઓછું જોખમ ધરાવે છે. હવે મિત્રો, આ કંપનીનું ઇન્વેસ્ટમેન્ટ ચેકલિસ્ટ ચેક કરીએ તો અહીં તમે જોઈ શકો છો આ કંપનીની ઇન્ટ્રિન્સિક વેલ્યુ પોઝિટિવ બતાવે છે, એટલે કે આ શેરનો ભાવ અંડર વેલ્યુડ છે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો બેંક કરતાં સારું એવું રિટર્ન પણ વધારે આપે છે અને એની નીચે ડિવિડન્ડ યીલ્ડ રેશિયો પણ ઊંચો છે. અને હાલ આ સ્ટોક ઓવરબોટ ઝોનમાં નથી અને સાથે આ કંપનીમાં જોખમ પણ નથી. હવે પીટીએલ એન્ટરપ્રાઇઝનો ફાઇનાન્શિયલ ટ્રેન્ડ આપણે જોઈએ તો રેવન્યુ અને પ્રોફિટમાં આ કંપની પોઝિટિવ રહી છે. તો મિત્રો, હવે આ કંપનીનો એક વર્ષનો બેઝિક ચાર્ટ જોઈએ
તો આ કંપનીનો હાઈ છે 51.45 અને લો છે 23.25નો, અને આ કંપનીનો ભાવ ચાલી રહ્યો છે 45 રૂપિયા. આ કંપનીનો આરઓસી રેશિયો 12.72નો છે, જે આ કંપનીનો સારો એવો ગ્રોથ દર્શાવે છે. તો મિત્રો આ કંપનીને તમે વોચ લિસ્ટમાં એડ કરી લો, અને જો 30 કે 35ની આસપાસ આવે તો આ સ્ટોકને લાંબા ગાળા માટે ખરીદવા જેવો છે. તો મિત્રો આજે આપણે અહીં પૂરું કરીએ છીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો, આ વિડીયોને લાઇક કરો, શેર મની ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નવા વિડીયોમાં. આપનો દિવસ શુભ રહે.